हेलो गाइस, दिस इज सिग्मा इंस्टीट्यूट ऑफ एक्सेलेंस एंड आई एम निखिल सोलंकी। हम आज स्टैंडर्ड 10 सेकंड लैंग्वेज का गुजराती पढ़ने की कोशिश करेंगे। कोशिश क्या करेंगे, पूरा पढ़ ही लेंगे, है ना? ठीक है, हमें आज पढ़ना है मुरली, जिनको लिखा गया था मीराबाई ने। ये एक पद है, ठीक है। इसमें बहुत सारी चीज़ें हमें पढ़नी है, ऑब्वियसली कोई भी चैप्टर होता है, या गद्य हो या पद्य हो, हमें बहुत सारी चीज़ें पढ़नी ही होती है। हम थोड़े से शब्दों का नॉलेज लेना पसंद करेंगे, ठीक है। गगन को हम आकाश बोलते इस पद के अंदर, और ये जो है मुरली मीराबाई ना श्रेष्ठ पदों में थी छह। इस पद के अंदर जहां पे भी गगन है, गगन का मतलब होता है आकाश, स्काई, आग, है ना। इंग्लिश वर्ड्स इसलिए बोल रहा हूं क्योंकि ये इंग्लिश मीडियम का है, ठीक है। वन मतलब फॉरेस्ट, अरण्य, जंगल। दान मतलब टैक्स, जकात, कर, वेरो। दधि मतलब दही, योगर्ट, ठीक है, उसको मही भी बोलोगे, गोरस भी बोलोगे। जरकसी, जरकसी अभी आपका सेकंड चैप्टर है एसएस का। एसएस के सेकंड चैप्टर में आई थिंक वेरी फर्स्ट पेज के ऊपर कसब वर्ग आता है। कसब वर्ग इसको गूगल करके देखोगे ना, तो जैसे हम शादी के अंदर वो दूल्हे का वो नहीं क्या पहनता है, वो मतलब ऐसे कुछ ऊपर से जोधपुरी टाइप ऑफ पहनता है ना, जोधपुरी काइंड ऑफ थिंग्स, तो यहाँ पे वो डिज़ाइन जैसी वो करवाते, उसको हम बोलते जरीवर बोलते ना, उसको कसब वर्ग वो लोग करवाते हैं, उसको हम कसबी बोलते हैं, कसब ना भरतवाड़ो भरत वर्ग बोलते, ठीक है। नाद मतलब आवाज, उसको घोष भी बोलते रव भी बोलते, नाद मतलब आवाज और नॉइज, ठीक है। पटको, लुगड़ानो टूको कटको, पटको पटको लुगड़ानो टूको कटको। माथे अथवा मतलब उसको से सपोज हम शायद सर पे बांधते थे या तो ऐसे कमर पे बांधते थे। भांगे, भांगू अहीं दूर थो, भांगे मतलब अहीं इस पर्टिकुलर पद में जहां पे भांगे छे, तो यहाँ पे है वो दुख, भांगे से मतलब दुख दूर थाई छे, ठीक है। तरपदा शब्दों छे, यहाँ तरपदा शब्दों पर छे अपनी जोड़े, ठीक है। उसके अंदर थई, थई मतलब वो नहीं ता ता थई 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 करके ऐसे ऐसे डांस करते हैं हम। फिर मार्ग मतलब मार्ग, शब्द समूह माटे एक शब्द आपको पीड़ा रंगनु व्रस्त, जिसको पीताम्बर बोलते हैं, पीड़ा पीताम्बर ऐसा आएगा, तो वो यहाँ पे नहीं ऐसे येल्लो कलर का वो जो राजा महाराजा ऐसे वो शर्टलेस रहते हैं और यहाँ से एक डालते रहते हैं। फिर इस चैप्टर में हमेशा वृंदावन है, वृंदावन, उसमें वन मतलब तो हमने देखा जंगल यानी फॉरेस्ट, ठीक है ना, फॉरेस्ट है, लेकिन वृंदा, वृंदा का मतलब होता है तुलसी, ठीक है, तुलसी थी वृंदावन मतलब तुलसी थी भरेलू वन, इसको हम क्या बोलेंगे, वृंदावन। और एक कुंडर, जैसे जो कर्ण की अगर हम बात करें तो कर्ण थे वो कवच और कुंडल के साथ पैदा हुए थे। कवच मतलब ऐसे चेस्ट के ऊपर पूरा कवच, और कुंडल मतलब कान के नीचे ऐसे काने पहरवान में एक घरण, उसको हम कुंडल बोलते हैं। गिरी पर्वत ने धारण करना, उनको हम गिरिधर बोलेंगे। कसब ना भरतवाड़ू, जरकसी, ऊपर भी एक वर्ड आ गया कसब वर्ग, जरकसी। जहाँ आजू बाजू वृक्षों आवेला हो तेवी गली ने कुंज गली कहीसू, ऐसे एक गली है और लेफ्ट एंड राइट एंड साइड दोनों साइड पे क्या है, ट्रीज है, उसको हम कुंज गली बोलेंगे। फिर हमें ये भी पढ़ना जरूरी है भाषा अभिव्यक्ति यहाँ पे कैसे की गई है। यहाँ पे आ पदनी शुरुआत में वागे छे नु बे वखत आवर्तन थाय छे, वागे छे वागे छे, उसका मतलब आपको ऐसे अंदर से क्यूरियोसिटी होती है कि क्या हो गया रहा है, किसका आवाज आने वाला है। जे वाचक में जिज्ञासा, ऐसे हमें क्यूरियोसिटी होता है ना, उत्पन्न करे छे शू वागे छे ना, उठता प्रश्न पछी जवाब मळे छे वृंदावन में मुरली वागे छे। वृंदावन एटले शू, वृंदा एटले तुलसी, वन एटले जंगल, तो तुलसी ना जो छोड़ छे एनाथी भरेलू वन। कवि पोताना भावने व्यक्त करवा रहे थे विशिष्ट रीते काव्यनी रजूआत करे छे, तेने ध्यान में लो। और यहां पे है ना ऐसे वृंदावन की जगह, वृंदावन की जगह लिखा गया है वृंदा ते वन, ठीक है, एक दो ऐसे किया गया है, लेकिन उसका कोई मतलब ऐसे कोई स्पेसिफिक मीनिंग नहीं है, जस्ट वहां पे जैसे मैं आपको गा के सुनाऊंगा
एक लय माधुर्य, मतलब एक उसका राइमिंग सेट करने के लिए, उसको गाने के लिए उसको वृंदावन की जगह वृंदाते वन बोला गया है, काने कुंडल उसकी जगह काने ते कुंडल शब्द वापर्या छे, तेनो अही विशिष्ट अर्थ नहीं परंतु ते लय जावे छे। ठीक है, आपको पता चलेगा हम जब उसको गाएंगे। अही आ पदमा वपरायेला मुरली वागे छे, गगनमा गाजे छे, मांगे छे, बिराजे छे, नाचे छे, भांगे छे, भांगे छे। इस यहां पे दूर थाय छे इस पद में। ક્રિયાપદો છે, જે ક્રિયાપદો સાથે છે નો ઉપયોગ પદને ગદ્ય રચનાની નજીક ખેંચી જાય છે, પરંતુ કાવ્યનો ભાવ એનો લય અને સમગ્ર રચના કાવ્યને સૌંદર્ય અને માધુર્ય બક્ષે છે। વેરી ગુડ। અબ થોડા મીરાબાઈ કે બારે મેં જાણ લેજે। મીરાબાઈ કે બારે મેં, મીરાબાઈ સિર્ફ એક કવિત્રી નહીં થી, ભગવાન કી ભક્ત નહીં થી, વો એક રાજકુમારી થી, પ્રિન્સેસ થી, રાજસ્થાન કી પ્રિન્સેસ થી। મીરાબાઈ નો જન્મ રાજસ્થાન ના મેડતા ગામ માં રાજકુટુંબ માં થયો હતો। કયા થયો હતો? મેડતા ગામ ના રાજકુટુંબ માં થયો હતો। નાનપણથી જ તેમને કૃષ્ણ ભક્તિ નો રંગ લાગ્યો હતો। તેમણે મેવાડ, વ્રજ અને દ્વારિકા માં સાધુ સંતો સાથે સત્સંગ ક્યાં હોતા હૈ, જો અચ્છે લોકો કે સાથ હમ વક્ત બિતાતે ઉસકો હમ સત્સંગ બોલતે હૈ। સત્સંગ માં કૃષ્ણમય જીવન બતાવ્યું એમ મનાય છે। તેમના કૃષ્ણ ભક્તિ ના પદો ગુજરાતી ઉપરાંત વ્રજ, રાજસ્થાની અને હિન્દી ભાષામાં પણ જોવા મળે છે। તેમના પદોમાં કૃષ્ણ માથેની ઝંખના, ઝંખના મતલબ અંદર સે હમે એસે તીવ્ર ઈચ્છા હોતી હૈ, ઝંખનાનું ભાવવાહી નિરૂપણ જોવા મળે છે। સંત હૃદયની સંવેદનાની તીવ્રતા, જો સંત હૃદય હોતા હૈ ના વો એસે ભગવાન કે લિયે મતલબ તડપતા રહેતા હૈ, અને ભાષાની સાદગી માટે તેમના પદો જાણીતા છે। મીરાબાઈના પદોમાં કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ સદા દેખાય છે। આ પદમાં પણ કવિયત્રીએ કૃષ્ણ લીલાઓનું વર્ણન કર્યું છે। વૃંદાવનમાં વાગતી કૃષ્ણની મોરલીના સુરનો નાદ આખા ગગનને ગજવે છે। ગગન એટલે આભ, આકાશ, ગજવે છે, અવાજ આવે છે। ગોપીઓ પાસે શ્રી કૃષ્ણ દધી એટલે દહીંના ટેક્સ માંગે છે, દાન એટલે ટેક્સ। તોય ગોપીઓને કૃષ્ણ વાલો જ લાગે છે। કૃષ્ણની વૃંદાવનની રાસલીલાનું સુંદર વર્ણન મીરાબાઈ કરે છે। કૃષ્ણ શણગાર એનો રાસ સૌને ગેલા એટલે પાગલ કરે છે। મીરાબાઈ કહે છે કે કૃષ્ણના દર્શન માત્રથી બધા દુઃખ દૂર થાય છે। ભક્તિના પદમાં મોરલીનો મહિમા ગાતા ગાતા મીરાબાઈએ કૃષ્ણનો મહિમા પ્રગટ કરે છે। હવે આપણે ફાઇનલી જે ભણવાનું છે એ ભણી લઈએ। ઇસકો મેં થોડા આપકો રાઇમિંગ કે સાથ પઢાને કી કોશિશ કરુંગા, દેખો અગર આપ ઉસકો ગા સકો મેરે સાથ, ઠીક હૈ ના। મીરાબાઈ ક્યા બોલ રહી હૈ, દેખો આપકો યહાં પે યે પતા ચલેગા, યહાં પે બીચ મેં તે ક્યું હૈ, વૃંદાતે વનમાં ક્યું હૈ, કાનેતે કુંડળ ક્યું હૈ, ઠીક હૈ ના, વૃંદાતે વનની અગેન ક્યું હૈ, આપકો ધીરે ધીરે પતા ચલ જાયેગા। કેસે ગાના ઇસકો? વાગે છે રે, વાગે છે વૃંદાવન માં મોરલી, વાગે છે, તેનો નાદ વાગે છે રે, વાગે છે કીધું ને, અહીંયા એક ક્વેશ્ચન માર્ક સર્જે છે કે શું વાગે છે વૃંદાવન? વૃંદાવન એટલે શું? વૃંદા એટલે તુલસી, વન એટલે શું? વન એટલે ફોરેસ્ટ, તો જે જંગલ તુલસીથી ભરેલું છે, જંગલ છે એને આપણે વૃંદાવન કહીશું। તો વૃંદાવનમાં શું વાગે છે? મુરલી। હવે તેનો નાદ ક્યાં ગાજે છે? નાદ મતલબ અવાજ, ગગન એટલે આકાશ, ગાજે છે, વાગે છે રે, વાગે છે વૃંદાવનમાં મુરલી, વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવનમાં મુરલી વાગે છે। પતા ચલ રહા હૈ રાઇમિંગ? આગે વૃંદાતે વનને માર્ગ જાતા, વૃંદાતે વનને માર્ગ, માર્ગ મતલબ ક્યા? માર્ગ, ત્રણ બધા શબ્દોમાં તો રસ્તો, જાતા મતલબ જતા। જ્યારે ગોપીઓ વૃંદાવન ના માર્ગમાંથી પ્રસાર થાય છે, વાહલો મતલબ શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ, દાન મતલબ ટેક્સ, ગોપીઓ કો ખડા રખ કે બોલ રહા હૈ હમે ટેક્સ દો, દહી દો, દહી મતલબ શું? દહી નું ટેક્સ દો। વૃંદાતે વનને માર્ગ જાતા વાહલો દાન દધીના માંગે છે, વાહલો શ્રી કૃષ્ણ શું માંગે છે ગોપીઓ જોડેથી? દહીના ટેક્સ માંગે છે। વૃંદાતે વનમાં રાસ રચ્યો છે, ગોપી આવી ગઈ હૈ તો વહાં પે રાસ ભી ખેલ રહે વો લોગ, વાહલો મતલબ શ્રી કૃષ્ણ રાસ મંડળમાં બિરાજે છે। ક્યા હો રહા હૈ યહાં પે? વાગે છે રે, વાગે છે વૃંદાવન માં મોરલી, વાગે છે, તેનો નાદ ગગન માં ગાજે છે, વૃંદાવન માં મોરલી વાગે છે, વૃંદાતે વનને માર્ગ જાતા વાલો દાણ દધીના માંગે છે, વૃંદાવન માં મોરલી વાગે છે,
વૃંદાતે વનમાં રસ રચ્યો છે, વાલો રસમંડળમાં બિરાજે છે, વૃંદાવનમાં મુરલી વાગે છે. પતા ચલ રહા હે આપકો? યે એક ઇંગ્લિશ કી ભાષા મેં સ્ટાન્ઝા ખતમ હુઆ, યે દૂસરા સ્ટાન્ઝા શરૂ હુઆ. ઠીક હૈ, યહાં પે શ્રી કૃષ્ણ કા પરિચય કરા રહે આપકો. પીડા પિતાંબર, પીડુ એક અહીંયાથી શર્ટ લેસ હોંગે શ્રી કૃષ્ણ, યહાં પે વો યલો કલર કા, આપને કાફી ભગવાન રિલેટેડ સિરિયલ યા પિક્ચર દેખે હોંગે. પીડા પિતાંબર જરગસી ભરતવાળા, જામા મતલબ કપડા, પીડો તે પટકો બિરાજે છે, અગર એમને માથે લગાવ્યો હશે, પણ માથે નહીં લગાવ્યો, કમરે વાંધ્યો હશે. કાને તે કુંડળ, એમના કાનમાં કુંડળ છે, મસ્તકે મુગટ છે, આ એટલે તમે કીધું કે પટકો બિરાજે છે, પીડો પટકો છે, કમરે બાંધ્યો હશે. મુખમર મોરલી બિરાજે છે. પીડા પિતાંબર જરકસી જામા, પીડા પિતાંબર યહાં પે યલો કલર કા, પીડા પિતાંબર જરકસી જામા, પીડો તે પટકો બિરાજે છે, વૃંદાવનમાં મુરલી વાગે છે. કાન તે કુંડળ મસ્તકે મુકટ, કાને તે કુંડળ મસ્તકે મુકટ, મુખટ મુખ પર મુરલી બિરાજે છે, વૃંદાવનમાં મુરલી વાગે છે. નાઉ ફંડા ક્લિયર હે. વૃંદા તે વનની કુંજ ગલીમાં, કુંજ ગલી મતલબ એક એસી ગલી, યહાં પે યે ગલી હૈ, એસી ગલી જહાં પે આજુબાજુ મેં સબ વૃક્ષ હૈ. વૃંદાતે વનની કુંજ ગલીમાં વાહલો મતલબ શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે, આ એક તળપદા શબ્દમાં તો થઈ તા તા થૈયા થૈયા થઈ, વૃંદાવનમાં મુરલી વાગે છે. બાઈ મીરા કે પ્રભુ ગિરિધર ના ગુણ, મતલબ જો મીરાબાઈ હૈ વો શ્રી કૃષ્ણ ગિરિધર ના ગુણ ગાય છે. ગિરિધર મતલબ ગિરિધર પર્વત કો ટચલી આંગળી પે એસે રખને વાલે, દર્શન થકી દુઃખ ભાંગે છે, મતલબ તમે માત્ર ને માત્ર શ્રી કૃષ્ણના દર્શન જ કરો છો ને તો પણ તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે. મેને ઇસકા રાઇમિંગ ભી આપકો સ્ટાર્ટિંગ મેં બતાયા, પહેલા જો સ્ટાન્સ યે હૈ વાગે છે રે, યહાં પે આપકો એક ક્વેશ્ચન માર્ક હોતા હૈ કે આ બજ રહા હૈ, તો કે વૃંદાવનમાં મુરલી વાગે છે, ઉસકા જો નાદ હોતા હૈ ગગન મતલબ આકાશમાં ગાજે છે, વૃંદાતે વનને માર્ગ, તળપદા શબ્દોમાં છે માર્ગ છે, જાતા મતલબ જતા, ગોપીઓ જઈ રહી છે, ગોપીઓ વૃંદાતે વનને માર્ગ જાતા, શ્રી કૃષ્ણ દાણ મતલબ ટેક્સ, દધીના મતલબ દહીંના ટેક્સ માંગે છે, દધીના દાણ માંગે છે, દધી મતલબ દહીં, દાણ મતલબ ટેક્સ, મતલબ બોલ રહા હૈ યહાં સે અગર આપકો જાના હૈ મેં આગે જાને દૂંગા, લેકિન મુજે મેરા દહી દે દો, આપકા દહી દે દો. વૃંદાતે વનમાં રાસ રચ્યો છે, રાસ લીલા ચાલી રહી છે, કારણ કે ગોપીઓ ત્યાં જ હતી, તો વાલો શ્રી કૃષ્ણ રાસમંડળમાં બિરાજે છે. પીડા પિતાંબર જરકસી જામા, ઉન્હોને ક્યા પહેના હૈ, શ્રી કૃષ્ણ ને ક્યા ક્યા પહેના હુઆ હૈ, પીડા યલો કલર કા પિતાંબર પહેના હુઆ હૈ, જરકસી જામા, પીડો તે પટકો બિરાજે છે, કાનતે કુંડળ મસ્તકે મુકટ, મુખ પર મોરલી બિરાજે છે, વૃંદાતે વનની કુંજ ગલીમાં, કુંજ ગલી એટલે કે એવી ગલી જેની આજુબાજુ વૃક્ષો હોય, વાલો મતલબ શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે. બાઈ મીરા મીરાબાઈ, એ દેખો આગે પીછે કઈ કર દિયા હૈ, ક્યોંકિ વહાં પે હમકો રાઇમિંગ સેટ કરના થા. બાઈ મીરા કે પ્રભુ ગિરિધર ના ગુણ, મતલબ મીરાબાઈ શ્રી કૃષ્ણ ગિરિધર કે ગુણ ગા રહી હૈ ઓર એસા બોલ રહે હૈ કે અગર શ્રી કૃષ્ણ કે માત્ર દર્શન હો જાતે તો ભી આપકે દુઃખ દૂર હો જાતે હૈ. જય શ્રી કૃષ્ણ.